એમ આ બધી ભૂમિકા કીધી છે. તો આ બધી એક એક કરતા વસ્તુ એમાં મુમુક્ષુત્વ અને વૈરાગ્યને વિશેષ મહત્વ આપ્યું. મુમુક્ષુત્વ અને વૈરાગ્યમાં કમી હશે તો પછી વિવેક અને સત્સંપત્તિ ને એટલું બધું આપણે આગળ નહીં લઈ જઈએ. તો આ બધી ચર્ચા આપણે ગયા વખતે કરી ગયા છે. ગુરુ કેવા હોવા જોઈએ, શિષ્યનું આ બધું શિષ્યમાં પણ એક અધિકારી પણ આ બધી વસ્તુ હોવી જોઈએ. ગુરુ કેવા હોવા જોઈએ આ તે એ પણ આપણે ગયા વખતે થોડી ચર્ચા કરી હતી. ગુરુને શરણ જવું ત્યાં અને એને ગુરુના બોધ પ્રમાણે આપણે આચરણ વ્યવહારમાં આપણું આચરણ જીવન બદલાવવાની તૈયારી આ બધી આપણે વાતો કરી ગયા વખતે. તો એમાં આપણે આજે આગળ ચર્ચા કરશું. 48માં શ્લોકથી આપણે લઈએ. થોડું રિપીટ કરું પછી પુનરાવર્તન એટલે અનુસંધાન જળવાઈ રહે. કેમ કે ઘણો સમય થઈ ગયો કદાચ આપણે ત્યારે શું ચર્ચા કરી પણ ખ્યાલ ના ફરીને પાછું એ વડે એકથી તો કરી ના શકાય, તો આગળ નહીં વધાય. એટલે થોડો મેં આગળના પુનરાવર્તન કરું લીધો તો એ વિષયને. એટલે 47માં શ્લોકમાં જોઈએ થોડું. અજ્ઞાન યોગાત પરમાત્મા અનસ્ત્વ યનાદ બંધસ્ત્વ એવ સંસ્કૃતિ તયોર વિવેકોદ બોધવ હિર જ્ઞાન કાર્ય પ્રદહેત સમૂલમ. એટલે કે પરમાત્મા તને અહીંયા દેહાદી રૂપ જળમાં હુંપણાના ને તેના સમુદ્રના પ્રાણી પદાર્થોનું મારાપણાના અભિમાન રૂપ બંધ અજ્ઞાનના સંબંધથી ઉત્પન્ન થયો છે. તેથી જ જન્મ મરણરૂપ સંસાર છે તે બંનેના એટલે કે આત્માના અને અનાત્માના વિવેકથી ઉદય પામેલો જ્ઞાનરૂપ અજ્ઞાનરૂપ મૂળ સહિત અજ્ઞાનના હુંપણું ને મારાપણાના કાર્યને સૂકા તણખલાની જેમ બાળી નાખે છે. આ જ્ઞાન ગીતાજીમાં એને જ્ઞાનાગ્નિ કીધું. જેમ અગ્નિ બળતણ લાકડાને ભસ્મ કરી નાખે એમ જ્યારે આપણામાં જ્ઞાન એટલે કે સ્વરૂપનો બોધ ઉત્પન્ન થાય ત્યારે આપણી અંદર પણ એ અગ્નિ યાર સરખાઈ હોય. એ કોઈ અગ્નિ કે એવું આપણે અગ્નિ હોય એવું કંઈ અગ્નિ નથી, પણ આપણા અનંત જન્મોના જે સંચિત સંસ્કારો છે આપણી અંતઃકરણમાં એનો નાશ થાય ત્યારે દગ્ધ થઈ જાય. એવું આપણે જેમ બીજ દગ્ધ થઈ ગયું શેકાઈ ગયું પછી ઉગે નહીં એવી રીતે જીર્ણ સંસ્કાર કીધા. યોગીઓના સંસ્કાર જીર્ણ હોય. સંસ્કાર રહે પણ હવે એ સંસ્કારો એને કોઈ પરિણામ ઉપજાવી ન શકે. હવે સંસ્કારો કર્મ છે એ જ તો ભોગવવા ફરી આપણે જન્મ લેવો પડે. કર્મ છે એ નિવૃત્ત ન થાય, એને ભોગવા વિના કર્મ કોઈ નિવૃત્ત થાય નહીં. હવે ભોગવવા જાય તો અનેક કર્મ પાછા નવા આપણાથી થઈ જાય. એટલે આ સંસાર ચક્રમાંથી નીકળવું બહાર મુક્ત થવું બહુ મુશ્કેલ છે, દુર્લભ કહી શકાય એક રીતે. તો આ જ્ઞાન ને ગુરુને આ બધું ન મળે તો એમ તો કોઈ રીતે છૂટાય એમ નથી. ભોગવવા ફરી આપણે જન્મ લેવો જ પડે. આપણે એ કર્મ કર્યા છે ભોગવા વિના નિવૃત્ત નથી થતા અને ફરી જન્મ લેતા આપણે અજ્ઞાનવશ ફરી કરતાપણાથી ભોગતાપણાથી કર્મ કરીએ એટલે ફરી આપણે પાછા નવા કર્મથી બંધાઈ જઈએ. એમાં સંચિત, ક્રિયમાણ અને પ્રારબ્ધ આ ત્રણ કર્મ છે. સંચિત છે હજી ભોગવ્યા વિનાના સંચય થઈને સ્ટોર થયેલા છે, અંતઃકર્મ પડેલા છે. પ્રારબ્ધ છે એ જે કર્મ ફળ આપવાને લાયક થયું એટલા કર્મનું ફળ આ શરીર રૂપે આપણે જન્મ મળ્યો એ પ્રારબ્ધ. જેટલા આપણા મૃત્યુ વખતે આપણા કર્મ સંચિત છે એમાંથી જે કંઈ ફળ આપવાને લાયક થયા હતા ત્યારે પરિપક્વ એટલું આપણું પ્રારબ્ધ આગળનું જીવન ને ભોગ ને બધું નક્કી થઈ જાય. એટલે ઘણીવાર એ જે તે સમયે ફળ આપવાને લાયક સંસ્કાર હજી પ્રવૃત્ત ન થયા હોય તો ઘણીવાર થોડું આયુષ્ય હોય. બાળકે ઘણીવાર ગર્ભમાં માતાના એટલું જ ભોગવીને પાછો મૃત્યુ પામે ફરી. તો આ પ્રારબ્ધ છે એ ફળ છે એનું નિશ્ચિત થયેલું
એ પ્રારબ્ધમાં ફેરફાર નથી થતો. પ્રારબ્ધને છૂટેલા તીર જેવું કીધું, એકવાર છૂટી ગયું તીર પછી જે નિશાન ઉપર છૂટ્યું હશે એ ઉપર ત્યાં જ જાય, પછી છૂટી ગયા પછી આપણો એના ઉપર કોઈ કાબુ નથી. એમ પ્રારબ્ધ છે કર્મનું ફળ જે નિશ્ચય થઈ ગયો છે, નક્કી થઈ ગયો છે ભોગવવાનું, એમાં ફેરફાર નથી થતો. હા, સંચિત કર્મ પછી ન રહે, હવે ભોગવવા માટે ફરી જન્મ ન લેવો પડે. અને જ્ઞાન થયા પછી અજ્ઞાન દૂર થતા કરતા ભોગતા પણ ન રહેવાથી આપણે નવા કર્મ પછી ક્રિયમાણ કર્મ થતા નથી. એ રીતે આ કર્મના બંધનમાંથી આપણે મુક્ત થઈએ. અને પ્રારબ્ધ છે ભોગવાઈ જાય, પ્રારબ્ધ એક નિશ્ચિત થયેલું છે ભોગવાઈ જાય, પણ જ્ઞાનીને પ્રારબ્ધ નથી. જ્ઞાની માટે કોઈ કર્મ જ નથી એમ કીધું. પ્રારબ્ધ એ વ્યવહારિક રીતે બાહ્ય રીતે જોઈએ તો છે કે આ દેહ સંતોનો રીત જ્ઞાન થયા પછી એનો દેહ તો રહે જ ને, દેહમાં તો એ બધું જે પ્રારબ્ધ થવાનું છે એ થશે. પણ જ્ઞાની એને કહે કે હવે દેહ બુદ્ધિ તો રહી નથી, એ તો એના સાક્ષી થઈ ગયા. સાક્ષી આપણું અમે સ્વરૂપ છે, તો સાક્ષી સ્વરૂપ પોતાનું જાણી લેતા પછી દેહમાં જે કંઈ થાય છે પણ એને કંઈ લાગુ પડતું નથી. કારણ કે કરતા ભોગતા પણ રહ્યો, જે ભોગવાઈ રહ્યો છે એ પણ આત્મા તો ભોગવતો નથી. તો બાહ્ય રીતે પ્રારબ્ધ કહેવાય, પણ જ્ઞાનની રીતે તો એમ કીધું કે જ્ઞાનીને કોઈ કર્મ હવે રહેતું નથી, ન ક્રિયમાણ, ન સંચિત કે ન પ્રારબ્ધ. સ્વરૂપમાં આ કંઈ છે જ નહીં. અજ્ઞાનને લીધે આ બધી ભ્રાંતિ ઊભી થઈ હતી. જ્ઞાન થયા પછી શું થાય, ભોગવવાનું શું હોય? ગુરુજી એક ઉદાહરણ આપતા સ્વપ્નાનું, કે સ્વપ્નમાં એક ભાઈને કોઈ ઝઘડો થઈ ગયો. ઝઘડો થઈ ગયા, એમાં બે મારામારી ઉપર ઉતરી આવ્યા, ને આગળ વધ્યો ને એમાં મારામારી કરતા સામે વળે મરી ગયો, ભાઈથી ખૂન થઈ ગયો. પછી ફરિયાદ થઈ, પછી પોલીસ આવી, પકડી ગઈ, ઇન્ક્વાયરી કરી, કેસ ચાલ્યો, અને પછી જન્મટીપની સજા પડી, સાબિત થઈ ગયું. તો જન્મટીપની સજા પડી એટલે પછી જેલમાં જવું પડ્યું. તો જન્મટીપ સામાન્ય રીતે 20 વર્ષની હોય, મરે ત્યાં સુધી નહીં, પણ એની 20 વર્ષની એક મર્યાદા છે. 20 કે જે હોય નક્કી, એટલા વર્ષ એને રહે એટલે જન્મટીપ પૂરી થાય, મૃત્યુદંડ નહીં. તો એ જન્મટીપને અડધી સજા એમ કે કપાઈ ગઈ, અડધી સજા જેલમાં ભોગવી, પછી કે નીંદર ઉડી ગઈ, પછી એની નિંદ્રા ઉડી ગઈ. તો અડધી સજા તો ભોગવી, હવે જેલની અડધી સજા બાકી રહે, શું થાય? એટલે આપણે એ દરમિયાન એવું વિચારમાં ચડી જાય કે અડધી બાકી રહે ને અડધી ભોગવી ને હવે અડધીનું શું થાય. એ ઘડી આપણને ખબર ન પડે કે શું કહેવા માંગે, એટલે આપણે બધા વિચારમાં પડી જાય, હારો અડધી તો રહી ગઈ. ગુરુજી થોડીક વાર હશે કે ભાઈ નિંદરનો ગુનો હતો, નિંદરની જેલ હતી, નિંદરમાં ભોગવાનો હતો. જાગી ગયા પછી શું હોય? જાગી ગયા પછી કંઈ ભોગવવાનું એ બધું નિંદરનું હતું, ગુનો એ નિંદરમાંથી હતો, સપનું હતું એ. તો બધું સ્વપ્નમાં જે જાગ્યા પછી સપનનું શું હોય? ભોગવાઈ ગયો, બાકી એ કંઈ ભોગવવાની. એવી રીતે પ્રારબ્ધે જાગ્યા પછી કયો પડે પ્રારબ્ધ કેવું, બાકી રહી ગયું ને એવું કંઈ પછી એમાં આવે. એટલે અહીંયા કે પરમાર્થ રૂપ દેહાદિરૂપ જળમાં, આ જળ શરીરને જળ કીધું, 3 ગુણનો બનેલો આ જગત બધું જળ છે. 3 ગુણનું માયાના બનેલા આ આખું જગત સંસાર બધું જળ કહેવાય. અને એનાથી વિલક્ષણ જે આત્મા ચૈતન્ય છે એ ચેતન કહેવાય. એટલે ચેતન અને જળ બે અલગ છે, એ આપણને સમજવું એ જ વિવેક છે. એટલે અહીંયા કે પરમાત્મા રૂપ તને, એટલે કે તું પરમાત્મા રૂપ જ છે, જીવ એ પણ ઈશ્વર રૂપ જ છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. ચેતન એ અમલ એટલે કે કોઈ અજ્ઞાન મલિનતા અશુદ્ધિ એમાં છે નહીં, ઈશ્વરનો જ અંશ છે જીવ. સો માયા બસ ભયો ગુસાય, બંધો કીર મરકટકી નાય. એવો હોવા છતાં માયાને વશ થઈ આ દેહમાં હું બુદ્ધિ કરી. અને વાંદરાનું ઉદાહરણ આપે, પોપટનું, કેવી રીતે બંધાઈ જાય, શિકારી કેવી રીતે પકડી લઈએ, એવી રીતે કઈ બંધાઈ ગયો માયાના વશ થઈને આ વિષયો અને હાચા માનીને એના સુખ માનીને એની પાછળ દોડવામાં વિષયોમાં ફસાઈ ગયો. વાંદરાને પકડવો હોય ને એટલે મદારીઓ એને યુક્તિ કરે. વાંદરા દેતા એને ઘડો લે, એમાં ચણા ને એવું ભરીને મૂકી આવે, બાજુમાં દૂર એને બેસી લે. વાંદરા નિશાનથી હાથમાંથી ક્યારેક લઈ જાય તો પછી થોડોક મૂકીને જાય એટલે તો તરત જાય ને. અને મોઢું એનું જે કુંભ હોય ને એ મોઢું સાંકડું હોય, એટલે હાથ બે વયા જાય પણ પછી મુઠ્ઠી ભરે તો ન નીકળે.
આમ નામ વયો જાય, હાથ મુઠ્ઠી ભરે ન નીકળે. અને એ મદારીને ખબર હોય કે મુઠ્ઠી ભર્યા પછી મૂકશે નહીં, એટલે એ મુઠ્ઠી ભરે અને ખબર પડે પછી જાય. ઓલો મુઠ્ઠી આમના ચણા મૂકે નહીં, અને ચણા મૂકે નહીં એટલે મુઠ્ઠી ખુલે નહીં, મુઠ્ઠી ખુલે નહીં એટલે હાથ નીકળે નહીં. અને આમ એ કે વાંદરાને આવી રીતે પકડી દે, તો આપણે મુઠ્ઠી પકડી જવા, મુઠ્ઠી ચણાને આપણે મૂઠો ભર્યો છે ને બે હાથ હવે ચણા મૂકવાના બંધાઈ જાય, ફસાઈ જાય તો ચણા નથી મૂકાતા. એ આસક્તિ છે આપણી આ વિષયો. મારાપણમાં આપણે એટલા મારું કરીને અટકી જાય છે. તો અહીંયા એક કે આ હું પણ તથા તેના સંબંધવાળા પ્રાણી પદાર્થોમાં મારાપણ, શરીરમાં હું પણ થયું એટલે કે શરીરને હું માનીએ છીએ, અને પછી શરીરની સંબંધિત જે કંઈ પદાર્થો છે, વ્યક્તિ હોય, સંબંધો, આ તે નાતા, એમાં મારાપણું થાય છે. તો આ સદાચાર સૂત્રમાં તમે શ્લોકે હતો કે અહમ મમ ઇતિ બંધ નાહમ મમ ઇતિ મોક્ષ. બસ હું ને મારું આ બંધન છે, હું ને મારું છૂટી જાઉં એ જ મુક્તિ છે. તો અહીંયા એ જ કે આ એક તો દેહમાં જળમાં હું બુદ્ધિ થયું, હું પણ થયું એટલે કે દેહ હું છું એવો ભાવ જાગ્યો. અને તેના સંબંધવાળા પ્રાણી પદાર્થમાં મારાપણીના અભિમાન રૂપ બંધ અજ્ઞાનના સંબંધથી ઉત્પન્ન થયો છે. અજ્ઞાનને કારણે પોતે પોતાને શરીરને હું માની લીધો, અને શરીરના સંબંધિત જે કંઈ પ્રાણી પદાર્થ, વ્યક્તિ વિશેષ જે કંઈ છે એમાં જ્યાં જ્યાં મારાપણનું આપણે બંધન થયું એ બધું આપણે બંધન ઊભું થયું. મારું મિલકત, સંપત્તિ, સત્તા, સંતાનો, પરિવાર, જેમાં જ્યાં જ્યાં આ મારું છે એવો ભાવ થયો ત્યાં ત્યાં આપણે આસક્તિથી બંધાઈ ગયા. મારું ન હોય એની આપણે કંઈ અસર નથી થતી. એક ઉદાહરણ આવે છે શક્યતા કે એક શેઠ મોટા હતા, એનું ઘર સડી ગયું. કોકે કીધા કે શેઠ તમારું ઘર સડી ગયું, કે બેઠા તો દોડીને આવ્યા, ભડકે બળવા માંડ્યું. કંઈક અંદર રહે ને તો બચાવી લીધા, પણ માલ સામાન બધો હળગે એટલે શેઠ માથું કૂટવા માંડે. ઓહો, મારું બધું નાશ થઈ ગયો, હવે હું કરીને રડે. તો એક ભાઈ આવીને કીધું કે શેઠ તમારા દીકરા તો કહેતા મકાન તો વેચી નાખ્યું, સોદો થઈ ગયો કે કે તો વાંધો નહીં, પાછા હસો નહીં. તો દીકરાને ખબર પડી ઘર હળી ગઈ, પાછો દીકરો આવી કે એ રોવા મળ્યો. બાપુ કે તું કારણ કે સોદો થયો તો પણ હજી કઈ લેવડર પૈસા થયા નથી. એટલે શેઠ પાછા રડવા મળે. ઘર મારું છે તો રડતા હતા, વેચાઈ ગયું તો ઘરે રડવાના આપણે મારું ક્યાં છે, ભરણ હળગી જાય. એટલે જ્યાં જ્યાં આસક્તિ હોય ત્યાં આપણે બંધાઈ જાય તરત જ. એક બીજું ઉદાહરણ આપે, એક ભાઈ કોઈ આપણે પાડોશમાં કોઈ ગુજરી જાય હગાવાલામાં, એટલે આપણે બધા છે બહુ એને સલાહો આપતા હોય, એ ટાઈમે એને ઉપયોગી થાય એવું નથી. એનો ઓલું જે ચિંતન એકને એક ચાલતું હોય શોકમય વાતાવરણમાં, એને બદલે થોડું વાતાવરણ બદલાય અને થોડું એને સમાધાન મળે એટલે એને શોક ઓછો થાય. તો એક ભાઈનો દીકરો ગુજરી ગયો છે, એટલે પાડોશમાં બધા આવીને સાંત્વના આપ્યા, અને એ તો ઘણો ટાઈમ થઈ ગયો. પછી તો એક દિવસ પાડોશી એના હતા, ત્યાંથી રડવાનો અવાજ આવ્યો. એટલે આ ભાઈ તો અડોશ પડોશમાં સંબંધ ગયા કે ભાઈ શું થયું, કેમ રડો બધા? ઓ ભાઈ કે મારી બકરી મરી ગયા છે. ભાઈ ઘડીક તો બોલ્યા નહીં કે મારો દીકરો મરી ગયો ત્યારે મને આટલી સલાહ આપી, મને કેટલી હિંમત આપી કે આવી સમજુ માણસ નહીં કે આવું કરે. એટલે કે ભાઈ તમે તો એક જ્ઞાની છો, હું તો તમારા જેટલું મારે તો જ્ઞાની નથી. તમે કે મારો દીકરો ગુજરી ગયો ત્યારે તમને કેટલું સમજણ આપી હતી, એનાથી મને કેટલી હિંમત આવી કે સમાધાન મેળવ્યું છે. તમે તો એ કે મારે શું કહેવું છે કે ભાઈ દીકરો તારો હતો એ કે, અને આ બકરી મારી છે. એટલે તારું હોય તો એમાં મને કેવું દુઃખ છે, સલાહ દેવામાં આપણે ક્યાં કઈ તકલીફ છે, મફતમાં છે. તો જ્યાં જ્યાં મારા પણ થયું ને આપણું કૂતરું કે પ્રાણીને કંઈક થાય તો આપણે થાય, અને બાજુમાં પાડોશીને આવું ભલે આપણે થોડું ઘણું થાય પણ કંઈ ખાસ અસર ન થાય. આપણે વાત ન કરીએ વ્યવહારિક રીતે, આ તો બધું વ્યવહારમાં આવે એટલે આપણે કરતા હોય, પણ આપણે વાસ્તવિક રીતે એવી કોઈ અસર ન થતી. મકાન જળ વસ્તુમાં જો ને મારા પણ હોય તો એ ખોવાઈ જાય તો આપણે દુઃખી થાય. ગાડી કોઈ ગોબો મારી ગયો ટ્રાફિકમાં તોય દુઃખી થાય, મોબાઈલ ખોવાઈ ગયો, ઘડિયાળ ખોવાઈ, મારું જ્યાં જ્યાં કહ્યું ને એ આપણે તરત દુઃખરૂપ થાય. એટલે અહીંયા કહે કે
આ અજ્ઞાનના સંબંધથી આ ઉદય થયો છે. અજ્ઞાનનો સંબંધ એટલે આ પોતાનું સ્વરૂપનું ન જાણવું એ અજ્ઞાન, અને એ અજ્ઞાનથી આ બધો હું ને મારાપણાનો ઉદય થયો, એટલે કે આવી રીતે હું ને મારામાં આપણે બંધાઈ ગયા. તો તેથી જ જન્મ મરણરૂપ સંસાર છે તે બંનેના એટલે કે આત્માના અને અનાત્માના વિવેકથી ઉદય પામેલા જ્ઞાનરૂપ અગ્નિ મૂળ સહિત અજ્ઞાનના હુંપણાને મારાના કાર્ય અને બાળી નાખે. આ જ્ઞાન થાય તો આ હું ને મારું છે એ જ્ઞાનથી જ જાય. કારણ કે અજ્ઞાનને કારણે ઉભો થયો તો ને જ્ઞાન છે એ અજ્ઞાનનું વિરોધી છે. હંમેશા અજ્ઞાન છે એ જ્ઞાનથી દૂર થાય. એટલે કીધું કે કંઈક આપણે આ બધું સાધના કરીએ એક રીતે કર્મ છે, તો કર્મથી કંઈ આપણું અજ્ઞાન દૂર ન થાય. કર્મ આપણે સવારે જોઈ ગયા કે આપણું મલ વિક્ષેપને ઉપયોગી થાય, મલ દૂર થાય નિષ્કામ કર્મ કરવાથી. અને ઉપાસના એક રીતે તો કર્મ જ છે, પણ એનાથી આપણો વિક્ષેપ દૂર થાય, મનની ચંચલતા દૂર થાય. એટલે એ રીતે એટલી કર્મની ઉપયોગિતા કરી. પણ કર્મથી જે ત્રીજું જે મલ આપણો અંતઃકરણનો દોષ છે, આવરણ, અજ્ઞાન રૂપી આવરણ. અજ્ઞાન એટલે જે ન જાણવું એ અજ્ઞાન, એને ન જાણવું એ આવરણ બની ગયું આપણે અજ્ઞાન. એને લીધે આપણે પોતાને હું આત્મા એ નથી સ્મરણ રહેતું અને પોતે શરીર છે એવું માની લ્યું. એટલે કર્મ આમાં ઉપયોગી એ રીતે અંતિમ બોધ તો જ્ઞાનથી જ અજ્ઞાન જાય. એટલે બોધ જ્યારે સ્વરૂપનો થાય ત્યારે જ હું મારાનો દોષ જાય. એટલે કે અહીંયા મૂળ સહિત, એટલે મૂળ એટલે અજ્ઞાન જ નથી, કારણ કે મૂળ અજ્ઞાનમાંથી આ બે ઉભો થયું. હું ને મારાનો મૂળ તો અજ્ઞાન છે. સત્યનું ન જાણવું અથવા તો વાસ્તવિક હું કોણ છું એનું ન જાણવું, એ વિસ્મરણ પોતાના સ્વરૂપનું. તો સ્મરણ કરવાની વાત છે. ગુરુના બોધથી, શ્રવણથી આપણે વિસ્મરણ દૂર થઈ જાય છે. વિસ્મૃતિ દૂર થઈને સ્મૃતિ, સ્મૃતિ એટલે પાછું પોતાને સ્મરણ થઈ ગયું. કંઈ આપણે ક્યાંય ખોવાઈ નથી ગયા કે કંઈ નવું મેળવવા નથી. કોઈ વસ્તુ ન હોય ને આપણે કંઈ આ બધું કરવાથી મળી જાય એવું નથી. સ્મરણ પાછું આપણે આવી જાય, હું કોણ છું એ ખ્યાલ આવી જાય. તો અહીંયા એ જ કે આ રીતે એ આ કાર્ય એટલે સુખા તણખલાની પેઠે બાળીને, જેમ અગ્નિ ગમે તેટલું આ જંગલને દાવા નાખીએ, જંગલ હળગાવી નાખે અગ્નિ લાગે ત્યારે. તો એ અગ્નિનો પ્રભાવ છે કે જેમ બળતણ ને લાકડા સૂકા લીલા, પછી જંગલ બળતું અહીંયા સૂકા ને આરે લીલું બધું ભસ્મ થઈ જાય. અહીંયા આ જ્ઞાનાગ્નિ સાથે સરકાવીને કે એ બધું જ્ઞાન થવાથી એનો નાશ થાય. તો હવે તે શરણાગત શિષ્ય પોતાના સદગુરુને પૂછે છે. એને જે શરણે એક શિષ્ય થયા, હવે એને પ્રશ્ન કરે. તો પ્રશ્નનો જવાબ ને બધું આગળ હશે. કૃપયા શ્રૂયતામ સ્વામીન પ્રશ્નો અયમ ક્રિયતે મયા યદ ઉત્તરમ અહમ શ્રુત્વા કૃતાર્થ શ્યામ ભવન મુખાત. એટલે શિષ્ય પૂછે છે ગુરુને કે હે સ્વામી, મારા વડે આ પ્રશ્ન કરાય છે તે કૃપા વડે સાંભળો. કે હું જે તમને પ્રશ્ન કરું એ કૃપા કરીને મારો પ્રશ્ન તમે સાંભળો. આપના મુખેથી જેનો ઉત્તર સાંભળીને હું કૃતકૃત્ય થઈશ. હું પ્રશ્ન કરું એ તમે સાંભળો ને પછી આપના મુખેથી મને જે ઉત્તર મળશે એનાથી હું કૃતકૃત્ય થાય છે. એટલે કે કૃતકૃત્ય થવું એટલે મારું અજ્ઞાન દૂર થશે. અને કંઈ કરવાનું પછી ન રહેવું એ જ કૃતકૃત્ય છે. કરવાનો અંત આવ્યો, જાણવાનો અંત આવ્યો. જાણવા જેવું જાણી લીધું, કરવાનું કરી લીધું. હવે કરવાનું ન રહ્યું, જાણવાનું ન રહ્યું, એ કૃતકૃત્ય. આપણે કહીએ ને ધન્ય થઈ ગયા, કૃતકૃત્ય થઈ ગયા. તો આપણે તો નાની નાની વાત નહીં કે ધન્ય થઈ ગયા, ભાઈ થોડાક પૈસા અને સંપત્તિ આડાવડી ભેગી કરી લીધી, ધન્ય થઈ ગયા. તો ધન્યતા શું છે એ તો એમાં શું આવે, ક્ષણમાં પાછું વળી જાય છે. આપણે હું ભેગું કે હાથમાં તો હું ધન્યતા મળી. સ્વરૂપને જાણવું એ ધન્યતા, અજ્ઞાન દૂર થવું એ ધન્યતા. શંકરાચાર્ય મહારાજનું એક આમાં હશે અષ્ટાદશોત્સવમાં ધન્યાષ્ટકમ, 8 શ્લોકનું નાનું એવું એનું રચના છે. આમાં એ ધન્યાષ્ટકમ એટલે ધન્યતા શું છે એ આપણે ત્યારે સમજાય. કો નાન બંધ કથમેશ આગત કથમ પ્રતિષ્ઠાસ્ય કથમ વિમોક્ષ કો અસાવન આત્મા પરમઃ ક આત્મા તયોર વિવેક કથમ એતદ ઉચ્યતામ.
એટલે ગુરુને આ પ્રશ્ન પહેલા કીધું કે મારો પ્રશ્ન બરાબર સાંભળીને મને જવાબ આપો, જેથી હું ધન્ય ધન્ય થાઉં, કૃત્ય થાઉં. અને પછી આ રીતે પ્રશ્ન કર્યો. ગુરુને કહે કે હે પ્રભુ, આ પ્રસિદ્ધ બંધ શું છે, જેને આપણે કહીએ બંધ, બંધાણા, અને બંધ થયો અજ્ઞાન રૂપી આ જળની સાથે સંબંધથી આપણે બંધાણા. તો એ બંધ છે શું? એ બંધ પદાર્થ શું છે? એ કોઈ વસ્તુ છે, પદાર્થ છે? બંધન વસ્તુ, જેને બંધન બંધન તો કહીએ, પછી બંધન શું છે? આ બંધ એટલે કે અસંગ આત્મામાં કેવી રીતે આવ્યું? આત્મા તો અસંગ છે, એટલે કે આત્માને તો કંઈ સ્પર્શ કરતો નથી, એ તો અસંગ છે, એને તો સંગ કોઈનો થતો નથી એવું કહે. તો એમાં કેવી રીતે આવે? આ તો એના જેવું થયું કે સૂર્ય હોય ને અંધારું કેવી રીતે આવી ગયું, પ્રકાશ હોય ને અજ્ઞાન કેવી રીતે આવી ગયું. પછી કે આ બંધની સ્થિતિ કેવી રીતે થાય છે, અને આ બંધમાંથી અત્યંત મુક્તિ કેવી રીતે થાય? કેમ કે આ બંધાણા એવી સ્થિતિ, જે બંધનનો અનુભવ થઈ ગઈ, સ્થિતિ કેવી રીતે ઉત્પન્ન થઈ ગઈ, અને મુક્તિ કેવી રીતે, એટલે કે બંધ કેવી રીતે છૂટે? આ અનાત્મા જળ એ શો પદાર્થ, જેને આપણે અનાત્મા કહીએ, તો એ અનાત્મા શું છે? કોઈ પદાર્થ છે, કોઈ જળ વસ્તુ છે? અને પરમાત્મા કોણ છે? તે બંનેનો એટલે આત્મા તથા અનાત્માનો વિવેક કેવી રીતે થાય છે? આ બધું મને કૃપા કરીને કહ્યું. એકારે ઘણા પ્રશ્નો પૂછી લીધા, પણ મુખ્ય પ્રશ્ન બહુ અગત્યના છે, અને આમાં બધો સાર આવી ગયો. આટલા પ્રશ્નો સમજાઈ જાય તો પછી બહુ વધારે કંઈ પૂછવા જો રહીએ ને સમજાઈ જાય તો. તો હવે પરમ દયાળુ શ્રી સદગુરુ શિષ્યના તે પ્રશ્નોના ઉત્તરો આપવાનો પ્રારંભ કરે છે. બસ આ પ્રશ્નો તો નાના બધા એટલા પૂછી નાખ્યા, હવે એનો ઉત્તર આપે છે ગુરુ. ધન્યો અસી કૃત્યો અસી ભાવિતમ તે કુલમ ત્વયા યદ વિદ્યા બંધ મુક્તયા બ્રહ્મી ભવિતુમ ઈચ્છસી. એટલે સદગુરુ કે શિષ્યને કે તું નિષ્કામ કર્મના અનુષ્ઠાનથી પવિત્ર અંતઃકરણ વાળો છે. કારણ કે પવિત્ર અંતઃકરણ થયા પછી જ આવા પ્રશ્નો જાગે. કંઈક શુદ્ધિ અંતઃકરણમાં થઈ, કંઈક વિવેક જાગ્યો તો જ પ્રશ્નો થાય, નહીં તો આવા પ્રશ્નો નથી થતા. આપણા પ્રશ્નો જુદા હોય, એ સંસારને લગતા હોય, આવા ન હોય, આધ્યાત્મને લગતો પ્રશ્ન ન હોય. ક્યાં આવે કોઈને પ્રશ્ન થાય? સામાન્ય માણસોને તો પ્રશ્નો આવા હોય જ નહીં. એના પ્રશ્ન બધા સંસારને લગતા હોય. એટલે કે તું પવિત્ર છે, તારું અંતઃકરણ નિષ્કામ કર્મના અનુષ્ઠાનથી, એટલે કે કંઈક તે નિષ્કામ કર્મ કર્યા હશે, અનુષ્ઠાન કર્યા હશે, એટલે તારું અંતઃકરણ શુદ્ધ થયું, અને એવો તું પવિત્ર અંતઃકરણો છે, તું બ્રહ્મ જ્ઞાન વડે કૃતાર્થ થઈશ. તને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થતા કૃતાર્થ થઈશ, એટલે કે તારે પછી કંઈ કરવાનું રહેશે નહીં, તારા પ્રશ્નોનું બધાનું સમાધાન થઈ જશે. તે તારું કુલ પવિત્ર કર્યું, કારણ કે અવિદ્યારૂપ બંધની મુક્તિ વડે બ્રહ્મરૂપ થવાની ઈચ્છા કરે છે. હજી તો એની ઈચ્છા કરી તો એ કહે કે તું ધન્ય છે, તારું કુળ ધન્ય છે, તારા કુળને પવિત્ર કર્યું. કારણ કે આ ઈચ્છા, જે આવી ઈચ્છા, આવો પ્રશ્ન થવો જ દુર્લભ છે. એટલે કે તે તારું કુળ પવિત્ર કર્યું, કારણ કે તું અવિદ્યારૂપ બંધની મુક્તિ વડે બ્રહ્મરૂપ થવાની ઈચ્છા કરે છે. આ અવિદ્યારૂપ જે બંધન છે એની મુક્તિ વડે, એટલે કે બંધનમાંથી છૂટીને બ્રહ્મરૂપ થવાની તને ઈચ્છા જાગી, એ જ દુર્લભ છે. આવી ઈચ્છા સામાન્ય રીતે ન જાગે. બંધ છે જ આપણે તો સમજાતું, આ જીવન છે, બંધન છે, પણ એ બંધનને જીવન માની લીધું આપણે. આ બંધન છે એવું ખબર નથી સામાન્ય માણસને. બસ આ જીવન છે ને આમ જીવવાનું, ને આ બધું દોડવામાં, ખાવું પીધું, રાજ કર્યો, ને આ મેળવવામાં, આ દોડા દોડીને દિવસ રાત ઉદ્યમ કરતા કરતા શરીર છૂટી જાય. તો આવો પ્રશ્ન ખરેખર તો ન ઉઠે. આપણો અનુભવ એ છે. આપણે વળી ક્યાં પ્રશ્ન હતા, કંઈક વિશ્વની કૃપા કહો કે કંઈક આપણા પુણ્ય કર્મનો કંઈક ઉદય થયો છે, એટલે આ પ્રશ્ન આવા ઉભા થયો. ને પ્રશ્ન થાય તો આજ નહીં તો કાલે એનો જવાબ ક્યાંકથી પણ મળે છે. ખરી જિજ્ઞાસા આપણામાં ઉત્પન્ન થાય તો સર્વ પરમાત્મા રૂપ છે, ચેતના જ છે. આપણો જેવો ભાવ એવું અહીંયા આગળ ગતિ થાય જ, એનું સમાધાન સામે આવે. જેને જેને પ્રશ્ન થયા એને જવાબ એ મળ્યા, ભલે થોડું મોડાવેલું થાય, પણ પ્રશ્ન ન થાય તો જવાબની તો કોઈ શક્યતા જ નથી. તો પ્રશ્નનું પણ એટલું મહત્વ છે કે તને આવું બ્રહ્મરૂપ થવાની ઈચ્છા કરે છે.
બંધથી મોકળા થવા માટે પોતે જ પ્રયત્ન કરવો જોઈએ એમ દ્રષ્ટાંતો આપીને કહે છે. એ મુખ્ય મુદ્દો એ છે કે મુક્ત થવું હોય તો પ્રયાસ તો પોતે જ કરવો પડે. હા, એ તો પ્રશ્નો છે, એ તો ચર્ચા થઈ રહી છે. આ પ્રશ્નો બધા એ જ કર્યા ને, હવે એનો જવાબ આપે છે. આ બધી હમણાં વાંચ્યો ને કે આટલા આટલા પ્રશ્નો એને કર્યા, હવે એક એક નો ઉત્તર આપશે. તો શરૂઆત ત્યાંથી કરે કે પહેલા તો તમારે જ કરવું પડશે. આપણે તો એમ માનીએ ગુરુ આશીર્વાદ દઈ દે, ગુરુ કહી દે, આપણો બેડો પાર થઈ જાય. એમ નહીં થાય. એટલે આરામથી જ એને ચેતવી દીધો કે પ્રયત્ન તો તારે કરવો પડશે. એના હવે ઉદાહરણ આપશે કે કેવી રીતે પ્રયત્ન થાય ને પ્રયત્ન ન કરીએ તો એના ઉદાહરણ જુદા જુદા આપણે મગજમાં ઉતારશે કે ભાઈ આપણે એમ માનીને ગુરુ કૃપા કરી દે ને માથે હાથ મૂકી દે ને બાપુ એટલે મારું બધું થઈ જાય. તો માથે હાથ મૂક્યા કરે આપણે એમાં શું હતું, બધાને લાઈને હજારો ભલે ને આવે, બધાને માથે મૂકે, બધાને બેડો પણ થઈ જાય. સાધુ સંતો શું હતું, એમ તો કરુણા છે, એ તો મૂક્યા કરે છે બધાને ઉદ્ધાર થાય. આપ મેરે આવીને સ્વર્ગે ન જવાય. આપણે સ્વર્ગે જવાનું મરવું તો છે ને. એટલે આપણે જ પ્રયાસ, કારણ કે અનુભવે આપણે, અજ્ઞાને આપણે છે, જ્ઞાને આપણે, અનુભવ આપણે કરવો હોય તો આપણે જ પુરુષાર્થ કરવો પડે. માર્ગદર્શન બધું મળે, સહાયક થાય બીજા, પણ આપણે પોતે કરવું પડે. એટલે અહીંયા શિષ્યને કહે કે પ્રયત્ન કરવો જોઈએ એમ દૃષ્ટાંતો આપીને કહે, પોતે જ પ્રયત્ન કરવો પડશે. ઋણ મોચન કરતા રહ પિતુઃ સંતિ સુતાદય બંધ મોચન કરતા તું સ્વસ્માદ અન્યો ન કરશન. એટલે કે પિતાના ઋણમાંથી તે પિતાને મોકળો કરનારાઓ તેના જે પુત્ર વગેરે બધા હોય છે, પરંતુ અવિદ્યા અને તેના કાર્યરૂપ બંધથી જીવને મોકળો કરનાર પોતાનાથી ભિન્ન કોઈ પણ નથી. આ બંધનમાંથી મોકળા થવા માટે તો પોતે જ વિધિવત પ્રયત્ન કરવો જોઈએ. કોઈ આપણે કંઈ મુક્ત ન કરાવી શકે. એટલે કે પિતાના ઋણમાંથી, એ ઋણમાંથી પિતાને મોકળો કરનારા, એટલે આપણે પાછળ આપણે બધું કરતા હોય ને વિધિઓ, પુત્ર પોતા સંબંધ જેનો બધા હોય છે એ આ બધી વિધિઓ કરતા હોય વિધિઓ, પરંતુ મોકળો કરનાર પોતાનાથી કોઈ ભિન્ન નથી હોતો. આપણે પછી પિતૃનો કોઈની મુક્તિ માટે કરીએ ને આ કરીએ ને ભાગવત કરીએ તો એ કહે કે આ બધા પિતૃને મુક્તિ માટે છે, પિતૃના મોક્ષ માટે છે. અટાણે તો એ જ હાલે ને 5-25 ફોટા મૂકી દઈએ બધા ઘરે ઘરે ત્યાં આજુબાજુ, અમારો એક ફોટો કઈ રાખી દો તો કે અમારો રાખો, વાંધો નહીં, કે હગાવાલા બધા એને ફોટા રાખી દો. પછી એ બેઠા હોય એને એ નથી કરી કે ભાઈ મારી મુક્તિનું શું થાય, મારા ફોટા પછી મૂકી શકો. પોતે કરવાનું છે, કંઈ કર્યું નહીં અને પછી કોઈક વાંહે ફોટા મૂકીને ભાગવત કરીને આપણે મુક્ત કરશે, એમ ન થાય. આ કથા છે ગોકર્ણની, પણ એ ગોકર્ણ પોતે અહીંયા આવ્યો સૂક્ષ્મ શરીરથી અને ત્યાં રહ્યો તો વાંસમાં, અને એની કથા સાંભળી અને એમ એ મુક્ત થયો. એમને એમ આપણે કંઈ કોઈ એવી રીતે ન થાય. કારણ કે જે આપણા પિતૃ હોય કે જે આપણા સગા વાલા ગુજરી ગયા એની કોઈ દી જીવનમાં પોતે તો કંઈ કર્યું નથી, અને એ તો ઘણી વાર કથામાં એ જ બેઠા હોય. પાછા દાદાને કથા કરતા, દાદો પોતરો થઈને પાછો અહીંયા કથામાં બેઠો હોય, જેનો ફોટો રાખીને મુક્તિ માટે એ પાછો કરતા, એને ખબર નથી કે આ ફોટો છે એ હું હતો આગલા જન્મમાં, પાછો આ દીકરો પોતરો થઈને આવ્યો છે. એટલે આ બધી આવી છે સંસારની રચના. તો કે એમાં પોતે કોઈ આપણને મોકળા ન કરે, પોતાનાથી ભિન્ન કોઈ પણ નથી. એવું કોઈ નથી કે જે આપણને મુક્ત કરી શકે. બંધમાંથી મોકળા થવા માટે પોતે જ વિધિવત પ્રયત્ન કરવો જોઈએ. મસ્તકે હસ્ત ભારાદે દુઃખમ અન્યેર નિવાર્યતે શુદ્ધાધિકૃત દુઃખમ તું વિનાશ સ્વેન ન કેનચિત. એટલે કે પોતાના માથા ઉપર રાખેલા ભાર આદિ દુઃખને બીજા વડે નિવારણ કરી શકાય. આપણે માથે વજન ઉચક્યું હોય તો એમાં કોઈક મદદરૂપ થઈ શકે, ઉચકવા લાગે અથવા તો થોડી વાર ઉતારીને આપણે આરામ મેળવી શકાય. એવું બધું શક્ય છે. અહીંયા કે એવું માથા ઉપર ભાર હોય અથવા તો કંઈ આવું દુઃખ બીજાઓની વડે નિવારણ. પણ ભૂખ આદિ એ ભૂખ તરસ જે બધા છે ઉપજેલા દુઃખને પોતાના આવીને અન્ય કોઈ ખાઈ લે ને આપણી ભૂખ મટી જાય એવું ન થાય. ભૂખ તરસ આપણે લાગી તો આપણે જ ખાઈએ પીએ તો જ આપણી તરસ ને આપણી ભૂખ સંતોષાય.
કોઈ ખાઈને આપણે સુધા આપણી કે ભૂખ આપણી નિવૃત્ત ન થાય. તો આ જુદા જુદા મૂર્તો ઉદાહરણ આપણે મગજમાં ઉતરાવવા માંગે છે કે આવી રીતે બીજાથી આપણું કલ્યાણ ન થાય. બીજા ભલે આપણા પ્રત્યે સહાનુભૂતિ આપણે સહાયરૂપ થાય, તો કોઈ વડે કોઈ ખાય કે કોઈ પીએ અને આપણે નિવૃત્તિ, તે દુઃખની નિવૃત્તિ માટે પોતે જ ખાવું પીવું જોઈએ. તો બ્રહ્મ ભાવરૂપ મોક્ષ પ્રાપ્ત કરવામાં પણ પોતે જ પ્રયત્ન કરવો જોઈએ. એમ દ્રષ્ટાંત આપીને આગળ સમજાય કે પથ્યમ ઔષધ સેવા ચ ક્રિયતે યેન રોગીણામ આરોગ્ય સિદ્ધિર દ્રષ્ટાસ્ય નાન્ય અનુષ્ઠિત કર્મણા. એટલે કે જે રોગી વડે પથ્યનું અને ઔષધનું સેવન કરાય છે તેના આરોગ્યની સિદ્ધિ જોઈ છે, પણ અન્યના સેવેલા ઔષધ વડે કર્મ વડે એમ કે એની કોઈ સિદ્ધિ ન થાય. એક રોગી છે, બીમાર છે, તો એ ઔષધ વગેરે જે કંઈ કરવાનું છે, પથ્ય અપથ્ય, આ ખાવું આ ન ખાવું, આ ઔષધિ લ્યો, આ બધું એ જે રોગી હોય એને પોતે જ કરવું પડે. કોઈ અન્ય ઔષધિ લે ને આપણે સાજા થઈ જાય, આપણો રોગ દૂર થાય, એવું શક્ય નથી. આત્માનું જ્ઞાન પણ પોતાના પ્રયત્નથી થાય છે, એમ દ્રષ્ટાંત આપીને આગળ સમજાવે. આત્મા એટલે પોતે, પોતાનું વાસ્તવિક સ્વરૂપ શું છે, હું કોણ છું, એ જ્ઞાન પણ આપણને જ થાય. આપણને જ્યારે જિજ્ઞાસા ઉત્પન્ન થાય અને આપણે માર્ગદર્શન પ્રમાણે સાધન ભજન કરીએ, આપણું જીવન બદલાવીએ, તો એ જિજ્ઞાસાપૂર્વક આપણે અંતર્મુખ થઈએ, આ બધું ભજન સાધન કરીએ, એના માટે જે કંઈ જરૂરી કરવાનું હોય શાસ્ત્રના મત કે ગુરુના બોધ પ્રમાણે, એ બધું આપણે જ કરવું પડે. આપણે જ કરીએ તો જ આપણે આપણા સ્વરૂપનો આત્મબોધ એટલે પોતાના સ્વરૂપનો એને બોધ થાય. વસ્તુ સ્વરૂપમ સ્ફુટ બોધશ્ચ બોધ ચક્ષુષા સ્વેનૈવ વૈદ્યમ નતુ પંડિતેન ચંદ્ર સ્વરૂપમ નિજ ચક્ષુષૈવ જ્ઞાતવ્યમ અન્યેર ગમ્યતે કિમ. કે જેમ ચંદ્રનું સ્વરૂપ પોતાના નેત્ર વડે જાણવા યોગ્ય છે, અન્ય મનુષ્યને નેત્રો વડે શું તે જાણી શકાય? કોઈની આંખોથી આપણે ન જોઈએ. આપણી આંખથી જ આપણે ચંદ્રનું કે જે કંઈ જોવાનું છે આપણી આંખથી જ આપણે જોઈ શકીએ, કોઈની આંખમાં ઉપયોગી ન થાય આપણને. તેમ બ્રહ્મથી અભિન્ન આત્મારૂપ વસ્તુનું સ્વરૂપ પણ પોતાના સ્વરૂપના સ્પષ્ટ જ્ઞાન રૂપ નેત્ર વડે પોતાથી જાણવા યોગ્ય છે, પણ અન્ય પંડિત વડે તે જાણી ન શકાય. પોતાનું તેમ એટલે કે ઉદાહરણ આપીને કે તે એવી જ રીતે બ્રહ્મથી અભિન્ન આત્મરૂપ, એટલે કે આત્મા બ્રહ્મથી અભિન્ન છે, એટલે કે બ્રહ્મરૂપ જ છે. બ્રહ્મથી આત્મા કોઈ અલગ વસ્તુ નથી, બે નથી ત્યાં. અભિન્ન હોય ને બે ન કહેવાય, એક જ. એટલે કે આત્મા એ બ્રહ્મ જ છે. એટલે કે બ્રહ્મથી અભિન્ન આત્મરૂપ વસ્તુનું સ્વરૂપ, એટલે કે આત્મા શું છે, એનું સ્વરૂપ શું છે. આત્મા પરમાત્મા વિશે શબ્દો આમ તો વર્ણન કરી શકતા નથી, પણ એના વિશે એના સ્વરૂપ લક્ષણ 3 કીધા, એટલું આપણે કહી શકીએ. વધારે પછી બોલીએ ભલે, પણ એ શબ્દોથી કોઈ જ્ઞાન ન થાય. પણ એના સ્વરૂપ લક્ષણ કીધા, સત, ચિત અને આનંદ, એ 3 એના સ્વરૂપ લક્ષણ કીધા. કે બ્રહ્મ કે ચૈતન્ય કે આપણો આત્મા કે એના લક્ષણ શું કેવું હોય આ તે, તો એ સત, ચિત, આનંદ આખરે તો આપણે અનુભવ થશે ત્યારે જ્ઞાન થશે, પણ એ સત, ચિત, આનંદ એટલું એના વિશે કહી શકાય. વિશેષ પછી બોલીએ તો એ કંઈ બહુ એનો અર્થ નથી. સત એટલે કે નિત્ય હોય, જેનો ક્યારેય નાશ ન થાય, જન્મ મરણ હોય નહીં, આરંભ અંત હોય નહીં, અને જે નિત્ય રહેનારું એને સત કહેવાય. એટલે એક તો આ બ્રહ્મ આત્મા પરમાત્મા સત છે, એટલે કે નિત્ય છે, એનો આરંભ અંત નથી, જન્મ મરણ નથી, અવિનાશી, અમર, અજર, એવું સત છે. પછી ચિત્ત એટલે ચૈતન્ય છે. ચિત્ત અને ચિત્ત એ બે શબ્દ શાસ્ત્રોમાં ઘણી વાર આવશે. ચિત્ત એટલે અડધો તો લગેડો, એ અંતઃકરણની વાત આવે. અહીંયા ચિત્ત એ આપણું સ્વરૂપ છે, ચૈતન્ય રૂપ છે, એટલે કે જડ નથી. આપણે જે આત્મા પરમાત્મા છે એવું આ જડ જેવો નથી, એ ચૈતન્ય છે. અને ચૈતન્ય છે એટલે જ તો આપણે આ બધું જાણી રહ્યા, આપણે અંદર સંવેદનાઓ, વિચારો, આ બધું અનુભવાઈ રહ્યું, બહારે બધું જાણી રહ્યા, એ પ્રમાણે કરે કે આપણે ચૈતન્ય છીએ.
ચૈતન્ય ન હોય તો જાણીએ નહીં. આપણે પાછા કહીએ કે મેં આ જાણ્યું, હું જાણું, મારી અંદર આ થાય, બારે આ થાય, ફલાણું આમ થયું, દીકરું, ચારે બાજુ આપણે જાણી રહીએ. અંદર કંઈક થાય તો આપણે જાણીએ, આપણા વિચારોને જાણીએ, આપણી વૃત્તિઓને જાણીએ, આપણા ભાવ અંદર આવે એને જાણીએ, કલ્પનાઓ, યાદો, જે કંઈ અંદર ઉઠેરી હોય એ સંકલ્પ વિકલ્પ આ બધાને આપણે જાણી રહ્યા. તો એ પ્રમાણ કરે કે આપણે આત્મા એ ચૈતન્ય છે, અને હું ચૈતન્ય છું એ આપણું પ્રમાણ કે હું જાણું છું આ બધું, એટલે હું ચૈતન્ય છું. જળ હું નથી, કારણ કે શરીર તો જળ છે, જળમાં થોડો એવો એમાં જાણવાનું ના આવે. જળની વ્યાખ્યા જે તરીકે જે પોતાને ન જાણે અને અન્યને પણ ન જાણે એ જળ કહેવાય. અને ચૈતન્ય છે એ અન્યને પણ જાણે અને પોતાને પણ જાણે. ચૈતન્ય પણ પોતે જ પોતાને જાણી શકે, ચૈતન્યને બીજું કોઈ જાણી ન શકે. મન બુદ્ધિ ઇન્દ્રિયો એ એનો વિષય નથી. જળ વસ્તુ ચેતન ન જણાય, એટલે પોતાથી જ પોતાને જણાય, પોતે જ પોતાને અનુભવે કે હું આત્મા છું, બ્રહ્મ છું, એવો પોતાને જ અનુભવ થાય, પોતાથી જ પોતાને અનુભવ થાય પોતાનો. બીજા કોઈ સાધનમાં ઉપયોગી નથી. શુદ્ધ બુદ્ધિને વિવેકવતી બુદ્ધિને જેને કહીએ છીએ આપણે, એ બધું એ નજીક સુધી જવામાં ઉપયોગી છે, વિવેક કરવામાં ઉપયોગી છે. આત્મા અનાત્માનો એ વિવેક કરી શકે બુદ્ધિ. બે અલગ છે હું કરી શકે, પણ પછી આ આત્મા છે હું કઈ બુદ્ધિથી જ્ઞાન ન, એ અલગ થાય ને વિવેક થાય એટલે તો પછી પોતે જ પોતાને જાણી લે વિવેક થાય એટલે. કારણ કે અનાત્મા અને આત્મા અલગ છે હું જેવી એ બુદ્ધિથી જેવો એનો વિવેક થયો એટલે જ એને તરત એનાથી પોતે અલગ છે એવો બોધ થાય અને પોતે જ પોતાને જાણે કે હું બ્રહ્મ છું. એટલે કે અહમ બ્રહ્માસ્મિ. તો એ પોતાનો અનુભવ છે, અપરોક્ષ અનુભૂતિ એને કીધી. પરોક્ષ જ્ઞાન તો આપણે ઘણું આનું શાસ્ત્રોને વાંચીને સાંભળીને પરોક્ષ જ્ઞાન તો મળતું હોય, પણ અપરોક્ષ અનુભૂતિ ન થાય ત્યાં સુધી વાસ્તવિક જ્ઞાન ન થાય. અનુભૂતિ કર્યા સિવાય એ કોઈ જાણવાનો વિષય નથી બનતો. એટલે કે એ સ્પષ્ટ જ્ઞાનરૂપ વૃત્તિ વડે પોતાથી જ જાણવા યોગ્ય છે. એ જે આપણું સ્વરૂપ છે એ આવી રીતે જાણે છે. પણ અન્ય પંડિતો જાણે ને, કોઈ જાણે ને આપણને જ્ઞાન થાય એવું નથી, આપણે જાણવું પડે. જ્ઞાનરૂપ નેત્ર, અહીંયા આપણે જ્ઞાનરૂપ નેત્ર કહીએ, વિવેક કહીએ. એવું નેત્ર એટલે કોઈ આંખ નથી, પણ જ્ઞાન ચક્ષુ ઘણી વાર કહેતા આપણે, તો એ વિવેક થવું એ જ્ઞાન છે. તો પોતાના પ્રયત્નથી જ બંધની નિવૃત્તિ થઈ શકે છે એમ આગળ કહે છે. 55 શ્લોકમાં કે અવિદ્યા કામ કર્માદિ પાસ બંધમ વિમોચિતમ કહ શક્નુર્યાદ વિના આત્માનમ કલ્પકોટી સતેર હતી. એટલે કે અવિદ્યા કામ એટલે કે પ્રાણી પદાર્થની તૃષ્ણા, કામમાં બધું આવી જાય. આ નામરૂપ જગત છે એ કોઈ પણ વિષયની આપણે પ્રાપ્ત કરવાની ઈચ્છા થવી કામ છે, કામના કામ કહીએ. એમ જગતના 5 આપણી જ્ઞાનેન્દ્રિયના 5માં બધા વિષયમાં આવી જાય. જગતના બધા વિષય 5 વિભાગમાં આવી જાય. જોવાના, સાંભળવાના, સ્પર્શ, સ્વાદ અને શ્રવણ, આ બધું એમાં 5 જ્ઞાનેન્દ્રિયના 5 વિષયમાં જગતના બધા વિષય આવી ગયા. તો એ જે વિષયોની ઈચ્છા આપણે કામના અંદર ઉત્પન્ન થાય એને અહીંયા કામ કીધું. તૃષ્ણા, પદાર્થ મેળવવાની ઈચ્છા એ તૃષ્ણા. એટલે યોગમાં સૂત્ર છે. જે વૈરાગ્ય છે ને, વશીકાર વૈરાગ્ય છે. દ્રષ્ટ અનુશ્રવિક વિષય વિતૃષ્ણસ્ય વશીકાર વૈરાગ્ય. એટલે કે દ્રષ્ટ એટલે એક તો સામે દેખાય એમાં આપણી ઈચ્છા થાય, સામે જોઈએ એટલે ઈચ્છા થાય કે આ મળી જાય તો સારું. પછી અનુશ્રવિક એટલે કે સાંભળેલા, જોયા તો ન પણ સાંભળ્યું, કોઈ કીધું કે અમેરિકામાં આમ હોય ને ત્યાં હોય ને આમાં તો આમાં શાસ્ત્રોમાં લખ્યું સ્વર્ગ હોય ને ત્યાં તો ભોગ હોય ને આ તો આવામાં સુખ હોય ને, એ બધું આપણે જોયું નથી, હજી કંઈ ખબર નથી, પણ સાંભળ્યા ખરા. તો સાંભળેલામાંય તૃષ્ણા થાય. કોઈ આપણને કહે કે આવું આવું છે એટલે આપણે અંદર એ પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય. તો આવી રીતે એક તો જોયેલા ને સાંભળેલા બે વિષયમાં જેને તૃષ્ણા ન રહી એ વશીકાર વૈરાગ્ય. વિતૃષ્ણસ્ય, તૃષ્ણાનો ભાવ એ પ્રાપ્ત કરવાની હવે ઈચ્છા ન રહી. કંઈ ખબર પડી એ બધું તણખલા સમાન છે. બ્રહ્મલોક પણ એક તણખલા સમાન છે. આખરે એ બધું મિથ્યા સપનું છે, કોઈ પ્રાપ્તિ એમાંય નથી. એનું મૂલ્ય તણખલા સમાન છે. એને ઉત્તમ વૈરાગ્ય કીધું. એટલે અહીંયા કહે છે કે એ જે એક પહેલું તો અવિદ્યા, પછી કામ અને કર્મ. કર્મ એટલે ઈચ્છિત પ્રાણી પદાર્થની પ્રાપ્તિ મટમાં કરવામાં આવતો પ્રયત્ન. આપણી ઈચ્છા તો થઈ પણ પછી ઈચ્છા પૂરી કરવા માટે આપણે પ્રયત્ન કરવો પડે. સંસારમાં એવું હોય કે કોઈ તો પ્રયત્ન કર્યા વિના પ્રાપ્તિ ન થાય.
પ્રાપ્ત કરવા માટે કંઈક ને કંઈક પ્રયાસ કરવો પડે. સંસારનો કોઈ પણ વિષય એ કર્મથી પ્રાપ્ત થાય. એટલે તો કર્મકાંડમાં આ જ આવેલું કે તમે આ કર્મ કરો તો તમને આ પ્રાપ્તિ થાય. વેદોના 80% કર્મકાંડ જ છે. અમુક વિષયની પ્રાપ્તિ કરે એને માટેનો આ પુરુષાર્થ કરો, એના યજ્ઞ અને હોમ હવન ને પછી તો ઘણી બધી વિધિઓ છે કે આમ કરો તો એ પ્રાપ્ત થાય, આમ કરો તો આ મળે. તો કર્મકાંડ છે એ મોટા ભાગે વેદોમાં કર્મકાંડ છે. ને વ્યવહારમાં તો કર્મકાંડ જ હોય ને. આપણે ઈચ્છાઓ પૂરી કરવી એ જ તો સંસાર છે. એ તો વાત કરે કામના એટલે સકામ જ કહેવાય ને. કામના મેળવવાની થવી એ સકામ. તમે કામના પૂર્વક કર્મ કરો બધા સકામ. નિષ્કામ તો કામના ન હોય કર્મ કરો તો નિષ્કામ કહેવાય. સકામ એટલે કામના સહિત ઈચ્છા, એ જ બંધન કરે. કામના જ બંધન કરે ને આપણને. એટલે તો કર્મયોગમાં નિષ્કામ કર્મની વાત કરી. કારણ કે આસક્તિ તમને બાંધે, કર્મ બાંધતું નથી. કર્મ જળ છે સ્વભાવથી, કેવી રીતે બંધન કરે? પણ ફળની આસક્તિ, કર્મમાં આસક્તિ હોય અને ફળમાં આસક્તિ હોય. એટલે આસક્તિથી આપણે એ ક્રિયાથી જળથી બંધાણા, કોઈ બાંધ્યા નથી. કર્મ બાંધતું નથી. તો એટલે તો ગીતાજીમાં નિષ્કામ કર્મ કીધું. ભાઈ કામના રહિત તમારું કર્તવ્ય માનીને કરો, ફળની કોઈ અપેક્ષા ન રાખવી. ફળની અપેક્ષા એ જ કામના છે, આસક્તિ છે. એટલે અહીંયા એ જ કહે કે એક તો અવિદ્યાને લીધે તો ઉભો થયો. અવિદ્યા એટલે અજ્ઞાન, પોતાના સ્વરૂપને ન જાણવું એ જ અવિદ્યા, અજ્ઞાન. માયાનો જે અંશ આપણને જીવને દરેકને આપણી મૂળ પ્રકૃતિ જે ઈશ્વરની હોય ને એને માયા કહેવાય. અને એ દરેક અંશ જીવને પણ મળેલો છે. તો એ એનો અંશ છે અને આપણે અવિદ્યા કહીએ. ઈશ્વરની જે કંઈ એની મૂળ પ્રકૃતિ છે એને માયા શબ્દ ઉપરાણો. આપણી મૂળ પ્રકૃતિ, આપણું કારણ શરીર જે છે એ અવિદ્યા છે, અજ્ઞાન છે. એ જ કારણ શરીર. એ કારણ શરીરમાંથી આ સૂક્ષ્મ અને સ્થૂળ જગત આખું ઉત્પન્ન થાય છે. એને એ કારણ શરીર એક સુષુપ્તિ અવસ્થા, ત્રીજી ઉમાં આપણે હમણાં ચર્ચા કરતા હતા ને. તો એ અવિદ્યા, એમાંથી પછી કામ ઉત્પન્ન થયું એટલે કે મેળવવાની ઈચ્છા થઈ, બધા વિષયો ભોગ પ્રાપ્ત કરવાની. અને પછી એ ઈચ્છિત બધું પ્રાપ્ત કરવા માટે આપણે પ્રયત્ન ચાલુ કર્યા, મનથી ને શરીરથી ને વાણીથી ને બધી રીતે. આપણે સતત કંઈક ઈચ્છા જાગીએ એટલે મનને નિરાંત ન હોય. સતત ઈચ્છા વિક્ષેપ, ઈચ્છાઓ જેટલી વધારે એટલું મન અશાંત વધારે. એટલા જ પ્રયાસો અને મથામણ ચાલતી જાય મનથી. આમ કરો તો મળી જાય, આમ કરો તો મળી જાય. એ સતત મન અશાંત રહેતું હોય. એટલે આપણી અશાંતિનું કારણ આપણી કામનાઓ છે. કામના ન હોય તો હમણાં મન શાંત થઈ જાય, સ્થિર થઈ જાય. એટલે તો કીધું કે કામના, પરમાત્મા પ્રાપ્તિમાં કામના ન હોય. સંસારના વિષયમાં કામના અને પ્રયાસ બે જોઈએ. સંસારનો વિષય કોઈ પ્રાપ્ત કરવો હોય તો એ ઈચ્છા પહેલા જોઈએ, એ ઈચ્છા પૂરી કરવા માટે પ્રયત્ન જોઈએ. આ બે વસ્તુ સંસારને બધાના જ્યાં જ્યાં હોય ત્યાં પ્રયત્નથી જ મળે. ત્યારે ઈશ્વર વસ્તુ જે આત્મા પરમાત્માની વાત અહીં આવે, ખરેખર કંઈ પ્રયાસથી મેળવવાની કોઈ વસ્તુ નથી. પ્રયાસ જ છોડવાનો છે અહીંયા તો. આ પ્રયાસ કરીએ એ જ આડો આવે. આપણે એમ કહીએ કે આમ કર્યા વિના થોડો આત્મા મળે, ભગવાન મળે ને આ મળે. એ મેળવવાની કોઈ વસ્તુ જ નથી. આપણે પોતે જ છીએ, આપણું પોતાનું સ્વરૂપ જ છે. તો એ કંઈ સ્વરૂપ અત્યારે નથી, આપણે અટાણે નથી. એમ કોઈ દી થયું કે હું અટાણે નથી? તો હું છું એ તો સામાન્ય જ્ઞાન તો બધાને છે કે હું છું. આ હું કોણ છું એ ખબર નથી. એ વિશેષ જ્ઞાનનો અભાવ. સામાન્ય જ્ઞાન કોઈ કહી ન શકે કે હું નથી. હું નથી એમ કહેવા જાય તો એ સાબિત થઈ જાય કે હું છું. એ ના કહેવા વાળો પોતે સાબિત કરે કે હું છું. વદતો વ્યાઘાત દોષ કહે શાસ્ત્રમાં, કે આપણે કહીએ મારે જીભ નથી. આપણે બોલીએ કોઈને કે મારે જીભ નથી, એટલે કે તું બોલે છે સાબિત કરે કે તારે જીભ છે. એમ આપણે કહીએ કે હું નથી કરે, મૂર્ખ અજ્ઞાન મને કહે કે હું નથી. તો હું નથી એમ બોલવા વાળો એ સાબિત કરે કે હું છું. કોક છે સત્તા, હું કોકનું છે, અસ્તિત્વ છે. એટલે અહીંયા ઈશ્વરની પણ ઈચ્છા અંતે એ છોડવી પડે. મને ભગવાન મળી જાય, મને મોક્ષ મળી જાય, મને મુક્તિ મળી જાય, આ પણ મનની જ ઈચ્છાઓ છે. છેલ્લે તો આ બધી ઈચ્છાઓ મૂકો ને પછી જ મન સ્થિર થાય. કારણ કે એ પણ એક મનની ઈચ્છા છે. અને એ કોઈ ઈચ્છા કરવાની વસ્તુ નથી, કે કોઈ અલગ નથી, કે કોઈ વસ્તુ મેળવવાની થોડી છે. પોતે જ પોતાને જાણવાનો છે અહીંયા. તો જ્યારે આપણે ઈચ્છાઓ પૂરી થઈ જાય ને, મન શાંત થતા આત્માનો અનુભવ થાય. જ્યારે મન સ્થિર થશે, શાંત થશે, ત્યારે આપણે સ્વરૂપનો બોધ થશે. જ્યાં સુધી એક નાની સૂક્ષ્મ ઈચ્છા રહીને આપણે મન શાંત થઈ જાય એ પણ એક ઈચ્છા છે. તમે ઈચ્છા ન કરવી, વાત એ છે.
તણખલાથી બ્રહ્મલોક એ તો સંસારમાં આવે બધું. એ બ્રહ્મલોક એ સંસાર જ છે. ઈશ્વરનું ત્યાં કઈ સ્થાન નથી. એ બધું બ્રહ્મલોક આમાં જ આવે. એટલે તણખલા સમાન કીધું. માયા છે એ પણ બધા લોક આ તે બધું માયાના કાર્યક્ષેત્રમાં આવે. એ બધું પણ અજ્ઞાન વશ ઉત્પન્ન થયું છે. બ્રહ્મ એ કોઈ લોક નથી. બ્રહ્મ તો સર્વવ્યાપી ચેતના છે. એનું કોઈ સ્થાન ન હોય કે અહીંયા હોય ને ઉપર હોય ને ત્યાં જઈએ ત્યારે મળે, એવું નથી. એ તો અહીંયા અત્યારે ઉપલબ્ધ છે. હું જ પોતે છું બ્રહ્મ. એટલે કીધું કે તમે એ પરમાત્મા કે આત્માનું મને જ્ઞાન થાય, મને આ કંઈક થાય, આ બધી સૂક્ષ્મ મનની જ ઈચ્છાઓ છે ને એ રહેશે ત્યાં સુધી આપણે વિક્ષેપ કર્યા કરશે. જરાક પણ મનની ઈચ્છા થઈ એટલે આપણે તરત ઉત્પાદ ચાલુ થઈ જાય. મન મથામણ ચાલુ કરી જાય. આમ કરીએ તો મળે, આમ કરીએ તો ભગવાન મળે, આમ કરીએ તો આત્મા જાણી લો. એટલે અહીંયા કહે કે તમે ઈચ્છા સાવ મૂકી દો. ધ્યાન કરવા બેસો તો કોઈ ઈચ્છા ના. ગુરુજી કહેતા તમે ધ્યાનમાં બેસો એટલે સંકલ્પ કરો, આ જગતમાં મારો કોઈ છે ને મારે કંઈ જોતું નથી. તો એ તો મન સ્થિર થઈ જાય. કંઈ જોતું નથી, મારું કંઈ છે ને મારે કંઈ જોઈતું નથી. તો છે નહીં, મનમાં ઈચ્છા થઈ એ જ પ્રયાસ, એટલે મન સક્રિય થઈ જાય. ઈચ્છા ન હોય તો નિષ્ક્રિય. તો એ નિષ્ક્રિય જ્યારે મન થાય ત્યારે જ આપણા સ્વરૂપનો બોધ થાય. કબીરે દુઆમાં કહે, તીરથ તીરથ ક્યું ફીરે, તીરથ તો ઘટમાં આય, જો સ્થિર હોય એવો તીર ગયે, અસ્થિર તીરથ ના. જે સ્થિર થઈ ગયા. સ્થિર ક્યારે થવાય? સ્થિર શરીરથી થવાનું નથી. શરીરને કોઈ દી સ્થિર ન કરીએ ગયે. બળજબરી ગમે એટલે કરીને બેહારો ઘડીક વાર, પણ એ કંઈ સાવ સ્થિર થોડું. કદાચ થાય સ્થિર તો એ કેટલીક વખત રાખો. એટલે શરીરની સ્થિરતાની વાત નથી. અંદર મન સ્થિર થવું જોઈએ. શરીર તો કામ કરીએ, ભૂખ લાગે તરત પ્રવૃત્તિ, આ તો એની તો થતી જ રહેવાની છે. પણ મન શાંત થવું એ સ્થિર છે. અંદર જેવું મન શાંત થશે એટલે કે સ્થિર હોય એવો તીર ગયે, એટલે કે તરી ગયા. તરી ગયા એટલે કે એને બોધ થઈ ગયો. બાઇબલમાં આવું લખ્યું, બી સ્ટીલ એન્ડ નો ધેટ આઈ એમ ગોડ. બી સ્ટીલ. સ્ટીલ એટલે સ્થિર થાવ, શાંત થાવ. તો તમે એમ કે શાંત સ્થિર થશો તો તમને સમજાશે કે હું જ ભગવાન છું, આઈ એમ ગોડ, અહમ બ્રહ્માસ્મિ. આ બધી એ જ તો વાત છે. તો સ્થિરતાની એ વાત છે. એટલે ધ્યાનમાં હોય કે અહીંયા કે આખરે પરમાત્મા આ કોઈ મેળવવાનું હોય તો અન્ય વસ્તુ થઈ ગઈ. ઈચ્છા કોની હોય? જે ન હોય એને માટે ઈચ્છો. અહીંયા તો તમે પોતે જ છો, શેની ઈચ્છા કરવી જોઈએ? એટલે સ્થિર થવાની જ વાત છે. બધી સાધનાઓ પ્રયત્ન છૂટવા જોઈએ ને એ જ શરણાગતિ. પ્રયત્ન તમારા તરફથી બંધ થઈ જાય એ શરણાગતિ. ધ્યાન એ આ છે, પ્રયાસ રહિત જાગૃતિ ધ્યાન છે. જ્યાં સુધી આપણે પ્રયાસ કરીએ ધ્યાનમાં, આ કરીએ ને આ કરીએ મથામણ, ત્યાં સુધી ધ્યાન નથી. એટલે શ્વાસ ઉપર ધ્યાન કરવાની વિધિ બતાવી કે એમાં પ્રયાસ કરવાની કોઈ જરૂર નથી. તો પ્રયાસ રહિત પોતે અકર્તા છે હું સમજાશે તો. નહીં તો હું ધ્યાન કરવાનું, હું આ કરવાનું, હું પણ કરતા પણ ચાલુ રહીએ છે. અને એ જ તો અવરોધ રૂપ બને છે. સ્વરૂપમાં બોધમાં જ વિઘ્ન એ છે. એટલે અહીંયા પ્રયાસ છોડવાના છે. સંસાર માટે પ્રયાસ કરવા પડે અને અહીંયા પ્રયાસ બધા છોડી દેવાના છે. એક ભાઈ બહુ અશાંતિ, આપણે તો હોય બધાને તો જાય કોઈ સંત પાસે કે બાપુ આ મન મારું બહુ અશાંત છે, મારે શાંતિ માટે શું કરવું, મને કંઈક રસ્તો બતાવો. કે ઊંઘ નથી આવતી, આ છે. આપણે બોય સંસારમાં તો આ જ હોય ને. તો એ સાધુએ કીધું કે તારે શાંતિ જો મેળવે તો કંઈ કરવાની જરૂર નથી. કે ઓલા ભાઈને સમજાવવાનું એ કે બાપુ કર્યા વિના શાંતિ મળે. એ કે તો કે તું કરી કરીને જ અશાંતિ ઊભી કરી, કરવાનું બંધ કરી દે તો શાંતિ તો તારું સ્વરૂપ છે. એ ક્યાં કોઈ બીજી વસ્તુ તારે મેળવી? આ તે કરવાનું ચાલુ કરી એટલે અશાંતિ ઊભી થઈ. ઈચ્છાઓ થઈ એટલે કરવાનું ચાલુ થયું, કરવાનું ચાલુ એટલે ઉત્પાદ ચાલુ થયો. અને તું પોતે કે કરીને ઉપડે ઉભા કરે, કરવાનું બંધ કરી દે તો શાંતિ તો તારું વાસ્તવિક સ્વરૂપ છે. પરમ શાંતિ એ આપણો આત્મા છે. આ મનની શાંતિ તો થોડી વાર હોય ને પાછી નહીં હોય. મનને શાંત ન કરી શકાય. અશાંતિ એ જ મન અને શાંતિ એ આપણું સ્વરૂપ. મન શાંત એ શક્ય નથી. જ્યારે મન ચંચલ કામના ઊભી થાય એને જ મન કીધું. અને જે આપણી વાસ્તવિક શાંતિ આપણું સ્વરૂપ છે એ નીતિ હશે. એટલે કીધું કે જ્ઞાનમ લબ્ધ્વા પરમ શાંતિમ અચિરેણ અધિગચ્છતિ. ગીતાજીમાં આવે છે. જ્ઞાન થાય ત્યારે શું થશે? કે અચિરેણ એટલે કે તુરંત, વાર નહીં લાગે. અહીંયા જ્ઞાન થયું ને આ બાજુ પરમ શાંતિની ઉપલબ્ધિ થશે. એટલે એને પરમ શાંતિ કયો, પરમ આનંદ કયો, પરમ સુખ કયો, આ બધા શબ્દો મૂળ આપણા સ્વરૂપના જ છે.
કોઈ એને શાંતિ શબ્દ, અંતે તો શાંતિ છે ને. મન બસ સ્થિર થઈ જાય શાંતિ, મન સ્થિર થઈ જાય તો ઉપદ્રવ બધા બંધ થઈ જાય. આ મન જ હક નથી લેવા દેતું, એટલે તો આ બધી આપણે માથાકૂટ કરવી પડે, સાધના કરો ને આ કરો ને આ કરો, ઉપાય કંઈક કરીએ પણ એ જ અશાંતિ એ જ છે. શાંત એ આપણું સ્વરૂપ છે. એટલે અહીંયા કે આ પોતાના વિને એને કોણ બીજું સમર્થન, આપણે જ કરવું પડે બધું. અવિદ્યા, કામ અને કર્મ પ્રાપ્તિ માટે કરવામાં આવતો પ્રયત્ન આદિના પાસે ફંસાયેલા કરેલા દુઃખરૂપ બનતી પોતાને મોકળા કરવા માટે પોતાના વિના 100 કરોડ કલ્પો વડે પણ કોણ સમર્થ થાય? જ્યાં સુધી પોતે નહીં કરે ત્યાં સુધી અનેક જન્મોને આ કલ્પોને યુગો વીતી જાય તો કોઈ સફળતા ન મળે. પોતે જ કરવું પડે. શરૂઆત તો કર્મથી જ થશે. આપણે કહીએ કંઈ કરવાનું નથી, પણ હવે એ સમજાય નહીં, એ કંઈ ન કરવું અને સ્થિર રહેવું એ તો મુશ્કેલી છે ને. એટલે પ્રયાસ તો છે શરૂઆતમાં, નિષ્કામ કર્મ અંતે બધું શુદ્ધિ બધું કરવું તો પડશે. પણ અંતે સમજાયા કે કોઈને પણ જ્ઞાન, વાસ્તવિક અપરોક્ષ અનુભૂતિ જ્યાં સુધી એ પ્રયાસ છૂટે ને ત્યાં સુધી ન થાય. અને પ્રયાસ છોડી દેવા એ શરણાગતિ છે. જ્ઞાની હોય કે કોઈ પણ યોગી હોય, છેલ્લે એનો પ્રયાસ છૂટી જાય. પ્રયાસ રે ત્યાં સુધી અવરોધ બની જાય. સ્થિતિ ત્યાં પહોંચી ગયા પણ એ જ વિઘ્ન હોય, પ્રયાસ હજી ચાલુ છે. એટલે પ્રયાસ છોડી દઈએ એટલે અનુભવ થાય, સ્થિર થઈ જાય. પ્રયાસ ન હોય તો સ્થિર થઈ જાય. આપણે પ્રયાસ કરીએ એટલે જ અસ્થિરતા ઊભી થાય, કરતા પણ ચાલુ રહીએ. બ્રહ્મના અને આત્માના એકપણાના જ્ઞાન વિના મોક્ષ પ્રાપ્ત થતો નથી એમ કહે છે. હવે કે બ્રહ્મ અને આત્મા એક જ છે એમ જ્યાં સુધી જ્ઞાન ન થાય ત્યાં સુધી મુક્તિ ન મળે. શંકરાચાર્ય કીધું જીવો બ્રહ્મેવ ના પરહ, એટલે કે જીવ બ્રહ્મરૂપ જ છે, પર એટલે કે અન્ય નથી, એનાથી અલગ નથી. તો આ પણ આત્મા પરમાત્માની અભિન્નતા બધી વાત એક જ છે. આ તત્વમસીમાં એ જ આવે કે તત એટલે કે તું એટલે કે ઈશ્વર અને ત્વમ એટલે જીવ. તો જીવ અને ઈશ્વર સ્વરૂપથી એક જ છે, ભેદ નથી. એ જ તો બોધ છે મહાવાક્યનો. દેહને લીધે બે અલગ અલગ લાગ્યા કરે. આપણે દેહથી જોઈએ તેમ છે કે તમે અલગ હું અલગ, બધાની અંદર એક જ ચેતના છે, આત્મા છે. આકાશના ટુકડાના પર તો ચેતના થોડા વિભાગ પડે કે તમારો આત્મા જુદો, મારો આત્મા જુદો, ભગવાન જુદા, આ બધું જુદું. બ્રહ્મમાં ચેતનામાં કોઈ વિભાજન નથી. ત્યાં તો એક રૂપ અદ્વૈત છે, બસ હોવા પણ સત્તા માત્ર. નામ રૂપ ત્યાં કઈ રહેતા જ નથી, તો વિભાગ છે ના હોય. નામ રૂપને લીધે જ વિભાગ ઉભા છે. ઉપાધિકૃત ભેદ, વેદાંત એમ કે ઉપાધિકૃત ભેદ છે. અને ઉપાધિના જે ભેદ હોય ને મિથ્યા હોય, વાસ્તવિક ભેદ ન હોય, પણ ભેદ છે એવો દેખાવ ઉભો કરે. ઉપાધિ શબ્દ આને માટે વપરાય. આ મકાન છે તો એને લીધે આપણે ભ્રમ ઉભો થઈ જાય કે અંદરનું આકાશ જુદું, બહારનું આકાશ જુદું, એવું આપણે ભ્રાંતિ થઈ શકે, એટલે ઉપાધિ કહેવાય. પણ આકાશ અહીંયા છે એ બહાર છે એમાં કોઈ, આ દિવાલને આર પારે આકાશ, આ તો ઠીક બારીઓ છે એટલે આપણે હજી થાય કે એક નહીં. પણ આ ભાવ કિલ્લેબંધી પાકું કરી દો, લોખંડની ગમે એવી દિવાલ બનાવો તો પણ કઈ આ આકાશ ઓલા બહારના આકાશથી જુદું ન પડી શકે. તો આ મઠાકાશ એ જ ઈશ્વર છે. આ નાના નાના આપણે ઘડા એ મૂક્યા તો એની અંદર આકાશ હોય તો આપણે થાય કે આ ઘડાનું આકાશ જુદું, આ ઘડાનું જુદું. એવો ઘડાના આકારને લીધે ભ્રમ ઉભો થાય. પણ એ ઘટાકાશ, આ મઠાકાશ અને બહારનું મહાકાશ, આ ત્રણેયમાં કોઈ ભેદ નથી. એ જે ઘડામાં આકાશ છે એ જ આ છે ને એ જ આ છે, બધું એક જ છે, વિભાજન થયું નથી. એવો ભ્રમ ઉભા આપણે ભ્રાંતિ ઉભી થાય કે દિવાલને લીધે એમ થાય કે આકાશ જુદું હશે. આકાશના ભેદ ન પડે શકે. આકાશ તો અણુ પરમાણુ સૂક્ષ્મથી સૂક્ષ્મ વસ્તુ છે, આર પાર હોય તે બધામાં. કારણ કે આકાશમાંથી જ આ વાયુ અને અગ્નિ ને જળ ને પૃથ્વી તો એમાંથી ઉત્પન્ન થયા, આકાશમાંથી બધા ઉત્પન્ન થયા. તો એ આકાશને ભેદી ન શકે, આકાશને અસર ન કરી ગયા. ચાર બાકીના ભેદ ભૂત છે એ બધા. એટલે અહીંયા કે આત્માના, બ્રહ્મના અને આત્માના એકપણાના જ્ઞાન વિના બોધ ન થાય. બે એક જ છે એવો બોધ થવો જોઈએ. અને આપણે બેને એક કરવાના નથી, એક જ છે. આપણે પોતાને જાણી લઈએ એટલે બધું સમજાઈ જાય. મૂળ મુદ્દો ફરી ફરી નહીં જાય. પોતાને જાણી લે ત્યારે સમજાય કે આ બધું આત્મા છે સર્વવ્યાપી એક જ છે, બધાની અંદર એ જ છે, બે નથી. નહીં આત્મામાં કોઈ
નામ રૂપ કંઈ રહેતું જ નથી ત્યારે એ અભેદ છે એનો બોધ ત્યારે જ થાય. આગળનો વિષય આવતીકાલે લઈશું. 5 થયા તો આપણે આરતી કરીને પૂરું કરીએ. થોડું લઈએ ને જાજો ડોઝ પછી એકારે થોડું લઈએ, એના ઉપર થોડુંક ચિંતન મનન થાય, પછી સાંભળો એના ઉપર થોડુંક બેહીને એકાંત થોડોક વાગોડવું, નહીતર છે ને થોડી વાર પછી પાછું ભૂલાઈ જાય. હું સાંભળ્યું તો હું વાતો થઈ મગજમાં નીકળી જાય. થોડી વાર એ ચિંતન મનન થાય તો એના સંસ્કાર દૃઢ થાય. મનન જરૂરી છે. શ્રવણ કરીએ અત્યારે, પછી મનન જરૂરી છે. મનન પછી નિધિ ધ્યાસન આવે. એ જે સમજણ ઊભી થાય એ પ્રમાણે પછી રહેવું, એવી રીતે હોશપૂર્વક આપે બધું એ નિધિ ધ્યાસન એ ધ્યાન છે. મનન શ્રવણ એ ક્રિયા છે, ઓલું ધ્યાન પછી છે. તો ધ્યાનથી જ આ વિપરીત ભાવ અને સંશયને બધા ધ્યાનથી દૂર થાય. સંશયની વિપરીત ભાવની નિવૃત્તિ એનાથી થાય. તો આટલું શ્રવણ ઘણું, પછી મનન થાય તો કરું. આપણે આરતી આપો બધાને, ઘણી પડી છે. આ નમી જાય એટલે મેં રાખી હેઠું બેસી જશે. તો બરાબર. आठ नंबर पाना ऊपर से सायम आरती। आरती करूं मारा हरि गुरु राम संत टाळा रे सर्वे फंद छोड़ावा 84 ना बंद हरि गुरु देवनी आरती। आरती करूं वारणा અને ધરું ચરણ કમળ માં ધ્યાન સદગુરુ ને શિષ સોંપતા મારા ટળી ગયા દેહ અભિમાન હરિ ગુરુ દેવની આરતી। મારા ટળી ગયા દેહ અભિમાન હરિ ગુરુ દેવની આરતી। સદગુરુએ કહ્યું સાનમાં અને સમજાવી સઘળી રીત જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ એજી મને ભાષ્યું છે તુરિયાતીત હરિ ગુરુ દેવની આરતી। મને ભાષ્યું છે તુરિયાતીત હરિ ગુરુ દેવની આરતી। મનોભાવે ગુરુએ મહેર કરી અને સુખ આપા અપાર
અંતર ચક્ષુ મારા ઉઘાડ્યા, હજી મને ભાસ્યું છે બ્રહ્મ આકાર, હરિ ગુરુ દેવની આરતી. મને ભાસ્યું છે બ્રહ્મ આકાર, હરિ ગુરુ દેવની આરતી. સદગુરુની શોભા શું કહું, મુખ સે વર્ણવી ન જાય. શિવ બ્રહ્માજીની સ્તુતિ કરે, જેના વેદ વિમલ જસ ગાય, હરિ ગુરુ દેવની આરતી. એના વેદ વિમલ જસ ગાય, હરિ ગુરુ દેવની આરતી. સુરતા શૂન્યમાં જય ચડી, નિવૃત્તિ પામી વિરાટ. જન્મ મરણની ભેટડી, હજી મને પામી છો સદા નિર્વાણ, હરિ ગુરુ દેવની આરતી. હું તો પામી છું પદ નિર્વાણ, હરિ ગુરુ દેવની આરતી. અખે પદ અવલોક્યું, અને આ સદગુરુ કે ખોજ. અંતર આત્મો પોતાનો, વાલો મારો વિલસ્યા છે પોતાની મોજ, હરિ ગુરુ દેવની આરતી. વાલો મારો વિલસ્યા છે પોતાની મોજ, હરિ ગુરુ દેવની આરતી. આરતી કરું મારા હરિ ગુરુના સંત, ટાળાવે સર્વે ફંદ. હે છોડાવા 84 ના મંદ, હરિ ગુરુ દેવની આરતી. હરિ ગુરુ દેવની આરતી. ચંદ્રશેખર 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 પાહી મામ. ચંદ્રશેખર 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 પાહી મામ. ચંદ્રશેખર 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 રક્ષમામ. ચંદ્રશેખર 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 રક્ષમામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાહી મામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાહી મામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષમામ.
कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव पाहि मां कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव पाहि मां कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव रक्ष मां कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव रक्ष मां सद्गुरु प्रभु सद्गुरु प्रभु सद्गुरु प्रभु पाहि मां सद्गुरु प्रभु सद्गुरु प्रभु सद्गुरु प्रभु पाहि मां सद्गुरु प्रभु सद्गुरु प्रभु सद्गुरु प्रभु रक्ष मां सद्गुरु प्रभु सद्गुरु प्रभु सद्गुरु प्रभु रक्ष मां सद्गुरु प्रभु सद्गुरु प्रभु सद्गुरु प्रभु रक्ष मां। बोलिए सत्य सनातन धर्म की जय, द्वारिकाधीश की जय, रामचंद्र भगवान की जय, पवन सुत हनुमान की जय, सब संतन की जय, सद्गुरुदेव की जय। ओम नमः पार्वती पतये हर हर महादेव। धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो।